आनंदाम्बोधि स्मितरुचिर पूर्णे दुवदन प्रफुल्लाम्बो जन्म छदसदृश शोभाक्षियुगल कृपापारावार श्रितसकल जीवाति सुखदो महाश्रेयोर्मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेशरमणीय दर्शनम मंदहासरुचिरदनाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवान की जय श्री हरि कृष्ण महाराज की जय श्री घनश्याम महाराज की जय बधाई भक्तों ने हेतु जय स्वामी नारायण सदगुरु निष्कुळानंद स्वामी धीरज आख्यान ग्रंथ नी अंदर कड़वू 59 हेमा भक्त कवि एवा जयदेवजी नी कथा लखे छे जयदेवजी केवी भक्तिभाव वाळा हता ए बधुं आपणे सांभळ्युं एमनुं बाळपण सांभळ्युं एमने भगवान श्री कृष्ण केवा वश हता ए पण आपणे सांभळ्युं अखंड भगवाननी लीलाओमां मग्न रहेवावाळा कवि गीत गोविंद जेवुं एक भारतीय संस्कृतिनुं भगवान व्यास ने समान बिरुद धरावे एवुं काव्य जे जयदेवजीए रच्युं एवा जयदेव ने दुष्काळनी अंदर परोपकारनुं कार्य करवा जता धन लेवा जता धन लईने पाछा वळता चोर मळे छे अने चोर लोको एनी दुष्टताथी हाथपग कापी नाखे छे कूवामां नाखीने जता रहे छे राजा एक आवे छे जयदेवजी ने ओळखे छे पोताना राज्य में वैद्य द्वारा पाटापिंडी करावे छे अने एक सारा भक्त जानीने के आ एक भगवानना भक्त छे एवुं जानीने राजा खूब सारी सेवा करे छे आगळ आवे स्वामी लखे छे कड़वू साइट पछी एना शिष्य थया भूपाळजी एम करता पाछो पड़ी गयो काळजी पछी तो पेला राजा छे जयदेवजी रोज भगवानना चरित्रो गाय छे गीत गोविंदम गाय छे एनी अंदर भगवाननो एटले के भगवान श्रीकृष्णनो राधाजीनो राधाजीनी सखीओनो संवाद छे एटलू सुंदर एक काव्य रचेलू छे संस्कृतना विद्वानो एने समझी शके गाई शके एनी अंदर भगवान प्रत्येनो एटलो रस वेरेलो छे जेवो जयदेवजी ने अनुभव थयो एवो रस एमने काव्य में मूक्यो छे कोई ग्रंथ होय के कोई प्रवचन होय एनी अंदर रस जे मूको ए जे ए ग्रंथनो कर्ता छे अने जे ग्रंथनो वक्ता छे एने जेटलो रसभाव एनी अंदर अनुभवाय एटलो ज रस ए मूकी शके जेम के निष्कुळानंद स्वामी आ ग्रंथ रच्यो छे स्वामी एना लेखक छे ने स्वामी पोते ज एना वक्ता छे तो आ ग्रंथनी अंदर रस स्वामीए मूक्यो छे ए स्वामीए जेवो अनुभव्यु एवो मूक्यो छे स्वामीने जे समझी शके एने आ ग्रंथनो रस समझाय ग्रंथना कर्ताना
અભિપ્રાયને સમજાય તો જ ગ્રંથનો રસ આપણને ઉતરે, નહીં તો ગમે એટલો અગાધ રસ ભરેલો હોય તોય પણ આપણને ફીકું લાગે. એમ ગ્રંથની વાત કરવાવાળો વક્તા એના અભિપ્રાય અને રૂચિને આપણે જો સમજેલા હોઈએ તો એની વાતનો રસ આપણને આવે, નહીં તો ગમે એટલો શ્રેષ્ઠ વક્તા વાત કરતો હોય, ગમે એવો અનુભવી સંત કે ભક્ત વાત કરતો હોય, અનુભવના ઓળકારથી વાત કરતો હોય, છતાં પણ એનો રસ આપણને ન આવે, કારણ કે આપણે એના અભિપ્રાય સુધી પહોંચ્યા નથી. જયદેવજીના હૃદયના અભિપ્રાય સુધી રાજા પહોંચ્યા છે. રાજાને બહુ સુખ આવે છે, જયદેવજી થકી ભગવાનનું બહુ સુખ આવે છે. રાજાને એમ થઈ ગયું, જે નૈમિક શરણ્ય ક્ષેત્ર કહેવાય આ જયદેવજી જ છે. મારે ગુરુ ગોતવા જવાની જરૂર નથી, હવે મારે આને જ ગુરુ કરી દેવા છે. મુમુક્ષુ હતા, જયદેવજીને પોતાના ગુરુ સ્થાને નિમ્યા છે. પછીથી બીજી એક એવી વ્યવસ્થા કરીએ રાજાએ, જયદેવજીને પૂછ્યું આખો વૃત્તાંત કે શું થયું હતું. ત્યારે જયદેવજીએ પોતાનું વૃત્તાંત કીધું કે હું આવી રીતે દુષ્કાળની અંદર ગરીબોને મદદ કરવા માટે, આમ તો હું ભગવાનને વિશે જ મારે ભક્તિ કરવાનું અંગ હતું, પણ મને ધીરે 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 એવા મુમુક્ષુઓ મળ્યા જે લોકોએ મને બહુ પ્રાર્થના કરી કે આપ અમારા ગુરુસ્થાને બિરાજો, અમને ભગવાનનું જ્ઞાન આપો. ત્યારે મને એ બધા પર દયા આવી અને મેં ઘણા શિષ્યો કર્યા. એ શિષ્યો પાસેથી હું ધન લઈ અને ગરીબોને દુષ્કાળના સમયમાં જમાડવા માટે ધન લઈને પાછો આવતો હતો. મને આ ચાર ચોર મળ્યા, મેં એમને ધન આપી દીધું. છતાં પણ એ લોકોને એમ લાગ્યું કે હું રાજા પાસે જઈને ચાડી ચુગલી કરી અને એ લોકોને ક્યારેક મરાવી નાખીશ, આવા ભાવથી એમને મારા હાથ પગ કાપી નાખ્યા છે. રાજાને આ વાતની ખબર પડી એટલે રાજાએ તરત કીધું એ ચાર ચોરની શોધખોળ કરો. પોતાના રાજ્યમાં ફરમાન કર્યું કે જયદેવજીના જેને હાથ કાપ્યા છે એ ચારને જો કોઈ ગોતી લાવે તો એને મોટું ઇનામ આપીશ. બહુ તપાસ કરાવી પણ આ ચાર ચોર મળ્યા નહીં, કારણ કે એ રાજ્ય બીજું હતું, આ રાજા બીજા રાજ્યનો હતો. ઘટના આખી જંગલમાં બનેલી હતી એટલે કોઈના હાથની અંદર આ ચોર આવ્યા નહીં. અને ત્યારે જયદેવજી રાજાને કહે છે, રાજા મૂકો, વાંધો નથી, ભગવાને મારા પ્રારબમાં જે રચ્યું હશે હું તો ભગવાનની વસ્તુ છું, ભગવાને મારા પ્રારબની અંદર જેવું રચ્યું હશે એવું થયું છે. આમ કહીને જયદેવજી આનંદમાં રહે છે. આ બાજુ ઉપર રાજાએ કહ્યું, ગુરુદેવ હવે તમે એક જ કામ કરો, તમે છો અને તમારી પરોપકાર કરવાની વૃત્તિ હતી અને છે, તમે ભક્ત હૃદયના છો, તો હું તમને મારા રાજ્યનો કોઠાર ભંડાર એની ઉપર તમારે દેખરેખ રાખવી અને તમે સદાવ્રતની સંભાળ રાખો અને જે કોઈ ગરીબ આવે એને અન્ન દાન કરો તમારા હાથે. એટલે તમારી એક ઈચ્છા છે, તમને ગરીબોને જમાડવાનું ગમે છે, તમને ગરીબોને આપવાનું ગમે છે, તો હું મારા રાજ્યની અંદરથી તમને એક આટલી વ્યવસ્થા કરી આપું કે આપ આપની રૂચિ પ્રમાણે અહીં કાર્ય કરો અને અહીં આગળ આ મેં તમને થોડાક નોકર ચાકરો હું આપું છું, એ નોકર ચાકરો તમારી આજ્ઞા પ્રમાણે બધું કામ કરશે. રાંધેલું અનાજ ખવડાવવું હોય તો સદાવ્રતની અંદર રાંધેલું અનાજ આપજો, કોઈને તમારે કાચું અન્ન દેવું હોય તો કાચું અન્ન દેજો, તમારે કોઈને સોનામોર આદિ દેવું હોય તો રાજ્યનો ખજાનો પણ તમારા માટે ખુલ્લો છે. હું રાજ્યના ખજાનજીને કહું છું કે જ્યારે આ ગુરુદેવ મારા માગે ત્યારે એમને દેજો. ગુરુદેવ આજથી આ રાજ્ય એ તમારું છે, તમે ખાલી રાજ ગાદીએ નથી બેઠા, બાકી હું પણ તમારો સેવક છું. આવો મુમુક્ષુ રાજા હતો. જ્યારે જયદેવજી અન્નદાન કરવા બેઠા છે, સદાવ્રત ચલાવવા બેઠા છે, અને એ સમયે ચાર પાંચ વર્ષ વીતી ગયા, જયદેવજીને હાથ પગ નથી, જયદેવજીને રોજ રાજાના સેવકો પાલખીમાં ઉપાડીને લઈ જાય, ગાદી ઉપર બેસાડે, સદાવ્રત ચાલે ત્યાં જયદેવજી ગરીબોને સદાવ્રત અપાવે, પેલા સેવકો દ્વારા
કોઈને અનાજ અપાવે કાચું, કોઈને રૂપિયા પણ અપાવે. આખા રાજ્યની અંદર જયદેવજી રાજગુરુ છે, રાજાના ગુરુ છે આવી એક વિખ્યાતિને પામ્યા. અખંડ ભગવત પરાયણ રહીને ભગવાનનું ભજન કરે છે, નિષ્પૃહ છે, કોઈ ચિંતા નથી કરતા પત્નીનું શું ને ક્યું, ગામ હતું નું ક્યાં રહેતો હતો. બસ જયદેવજીના હૃદયમાં એક જ હતું, શ્વાસ પૂરા કરવા છે. આ લોકમાં તો શ્વાસ પૂરા કરવા છે, સારી રીતે શ્વાસ પૂરા થઈ જાય એટલે કામ પૂરું થઈ જાય. ભગવાનનો ભગત આટલું જ વિચારે છે. એ કાંઈ મોટા મોટા મેલ બાંધવાનું, મોટા મોટા બિઝનેસો નાખવાનું, મોટું મોટું બધું કરવાનું નથી વિચારતો. શ્વાસ પૂરા થાય, હા વિચારે છે કે હું મોટો બિઝનેસ નાખું, વિચારે છે હું સારી જોબ કરું, પણ એમાંથી એ તો સત્સંગ પરાયણ જીવન રાખીને કરે છે. એવા ભગવાનના નિષ્પૃહ ભક્તો છે, કંઈક કરે તો હું સત્સંગને અર્થે કરું, એને અર્થે તો ગમે એટલું કરે, એ બંધન નથી. પણ પોતા માટે કરવું, દેહને દેહના સંબંધી માટે કરવું, એ બધું જ બંધન છે. પોતાનું માનીને જે થાય એ બધું બંધન, ભગવાનનું માનીને જે થાય એ બધું નિર્બંધપણું. પણ ભગવાનનું 100% માનેલું અને કરેલું હોવું જોઈએ, એમાં પછી કોઈ પ્રકારના 10-20% ભગવાનનું કરેલું છે એમાં ના હાલે. જો ભગવાનનું સંપૂર્ણ કરેલું હોય તો એને કોઈ દિવસ ક્યાંય વાંધો ના આવે. 4-5 વર્ષ થયા જયદેવજી અન્નનું દાન કરે છે, એની અંદર આવ્યા એ ચોરટા સાધુ થઈ ગાલી માળજી. ઓલા 4 ચોર હતા, ગળામાં માળાઓ, ભગવા કપડા, દુષ્કાળ પડેલો એટલે સદાવ્રતની જગ્યાની અંદર ખાવા માટે, જમવા માટે, રહેવા માટે આવ્યા. જયદેવજી એક એવી પણ વ્યવસ્થા કરેલી, રાજાને કહીને એક ધર્મશાળા બંધાવેલી કે કોઈ ગરીબ હોય, વટેમાર્ગુ હોય કે આ રાજ્યના કોઈ ગરીબો હોય, એને કદાચ આ સદાવ્રતમાં જ અખંડ રહીને જમવું હોય ને તો એને ક્યાંય બહાર જવાનું જ નહીં, આ ધર્મશાળામાં રહેવાનું, હવાર હાંજ બપોરા સદાવ્રતમાંથી જમી લેવાનું અને ત્યાં બેઠા એને ભજન કરવાનું કે એને જે પ્રવૃત્તિ કરવી એ કરવાની. પણ ગરીબ માટે છાપરા પણ નાખી દીધેલા કે વરસાદમાં ગરીબ પલળે નહીં, ટાટ વાય ત્યારના ધાબળા પણ મૂકી દીધેલા. આટલું સુંદર કાર્ય જયદેવજી, એના હૃદયમાં કેટલી દયા અને કેટલો પરોપકાર હશે. 4 ચોર આવ્યા, ભગવા કપડા પહેરેલા છે, માળાઓ ગળામાં નાખેલી છે, તેને ઓળખ્યા જયદેવે તત્કાળજી. ઓળખાયા વિના રે, જે ચારે પકડીને રૂપિયા માગ્યા અને હાથ પગ કાપીને નાખી દીધા, એના મોઢા કોઈ દી ભૂલાય, જયદેવજીએ તરત ઓળખી લીધા કે આ તો ઓલા ચાર છે. હવે ઓલા 4 જે છે, એને જેના હાથ પગ કાપ્યા હતા એને ભૂલાય, એને જોયું મોઢું, ઓહો આને તો આપણે નાખી દીધો તો અને આ જીવતો છે હજુ. આપણને એવું કે રીબાઈને મરી ગયો હશે, પણ આ તો જીવતો છે, મનમાં વિચારે છે. ચારે ચારની આંખો જયદેવની આંખોમાં પરોવાની, જયદેવની આંખો એ લોકોની આંખોમાં પરોવાની, બંને એકાબીજાને ઓળખી ગયા છે. ત્યારે જયદેવજીએ પોતાના જે સેવકો છે એ સેવકોને એમ કીધું, એ ગરીબ લોકોની લાઈનની અંદર આ લોકો પણ ઊભા હતા, એટલે જયદેવજી એમને એમ કીધું પોતાના સેવકોને કે આજે આવ્યા છે ને એને સરસ મજાનું રાંધેલું અનાજ આપો, શીરો પૂરી બધું જમાડો, ચારે ચારની આગતા સ્વાગતા સારી કરો, આ ધર્મશાળામાં રાખો અને ઓછામાં ઓછા એમને આપણે અઠવાડિયું અહીં રાખીને એમની સેવા કરવાની છે. જયદેવજીએ આમ કીધું. પેલા સાધુઓને જયદેવજી કહે છે, સંત પુરુષો આપ અહીં પધાર્યા, અમારા બહુ મોટા ભાગ્ય છે, તમારા જેવા સાધુ અહીં આવ્યા હોય, દુષ્કાળનો સમય છે, આપ અહીં ધર્મશાળામાં રોકાજો, એક અઠવાડિયું રોકાજો, તમારે વધુ રોકાવું હોય તો એક મહિનો પણ રોકાઈ શકો છો, પણ એક અઠવાડિયું તો અમને સેવાનો લાભ દેજો જ. આશ્ચર્યની વાત કહેવાય,
જેને હાથપગ કાપી નાખ્યા છે, એ વ્યક્તિઓ કપટ કરીને જાણે છે ચોર કોઈ દી સાધુ થાય, ચોર કોઈ દી સાધુ ના થાય, ભક્ત હંમેશા જાણવા છતાં અજાન છે, જોવા છતાં આંધળો છે, સાંભળવા છતાં બેરો છે, એનું નામ જ ભગત છે. હું બધું જ જાણું છું એ ભગત નોય, મને બધી જ ખબર પડી જાય છે એ ભગત નોય, મને જ કાંઈ ખબર પડતી નથી એ ભગત છે. ભગવાનના ભક્તનો માર્ગ આખો જગતથી નોખો છે. ભગવાનનો ભગત જગતમાં કોઈ દી હોશિયારી કરવા જતો નથી. જગત ભલે એને મૂઢ ગણે, ભલે એને મૂરખ જેવું ગણે, ભલે એને ભોળો ગણે, ભલે એને વિચાર નથી એમ ગણે, પણ ભગવાનનો ભગત એમાં જ પોતાની ક્રેડિટ સમજે છે. એ હોશિયારીમાં ક્રેડિટ નથી સમજતો. બાહોશ હોય ને એમાં ભગવાનનો ભગત પોતાની ક્રેડિટ નથી સમજતો, એ તો ભગવાનની મૂર્તિમાં બેહોશ હોય. ભગવાનનો ભગત જગતમાં બાહોશ ના હોય, ભગવાનના સ્વરૂપને વિશે બેહોશ હોય, બેભાન થઈને પડ્યો હોય ભગવાનના સ્વરૂપમાં, એનો નશો ચડેલો હોય. બીજો નશો ચડે જ નહીં, જગતની હોશિયારીનો નશો ના ચડે, જગતની બુદ્ધિનો નશો ના ચડે, જગતના રૂપિયાનો નશો ના ચડે, જગતમાં સારી ગાડીઓ મળી હોય ભગવાનની ઈચ્છાથી તો એનો નશો ના ચડે, જગતમાં મોટા પ્રસંગો કરતો હોય ને એનો નશો ના ચડે, મોટી મિટિંગો મોટા મોટા રાજસત્તાધારીઓ અરે કરતો હોય ને એનો નશો ના ચડે, અને જગત સંબંધી એ કંઈ નશો જ ના ચડે. એની અંદર પોતાની જાતને બાહોશ ગણે જ નહીં કે હું બહુ બાહોશ છું, બહુ બહાદુર છું, બહુ હોશિયાર છું ને બહુ મોટો આ છું, એવું ના ગણે. ભગવાનનો ભક્ત તો ભગવાનના માર્ગે જેટલો ચાલી શકે ને એટલો બાહોશ કહેવાય. એ પોતાની જાતને ભગવાનની મૂર્તિની અંદર રાખે છે. જયદેવજીએ કેવો વિચાર રાખ્યો હશે કે એને આ ચોર લોકોને હું મરાવી નાખું, પકડાવી દઉં, આને રાજાને કહીને હરાવને વિંધી ન ખાવું, કોઈ સંકલ્પ જ નહીં. આપણને ઘણી વખત થાય ને કે ભગવાનના મોટા મોટા સંતોન મોટા મોટા ભક્તો હોય એ જાણતા હોય કે આજ દુષ્ટ છે, આજ દુષ્ટ વ્યક્તિ છે, એને બધી જ ખબર હોય તો પણ એવા ભગવાનના મોટા સંતો ભક્તોએ પૂર્વે ભૂતકાળમાં, આજ વર્તમાનકાળમાં અને ભવિષ્યકાળમાં ક્યારેય પણ જે નીચલા સ્તરના જીવાત્માઓના માણસમાંથી ઉત્પન્ન થતી જે નિર્ણયાત્મક વિકૃતિઓ છે એવું ક્યારેય ગ્રહણ નહીં કરે, એની પાછળનું કારણ એક જ છે. કારણ કે ભક્તનું વિચારધારા, ભક્તની આખી ભૂમિકા બહુ નોખી છે. હજુ ભક્તના માર્ગે આપણે હાલેલા હોઈએ ને એટલે ભૂમિકા સુધી આપણે પહોંચેલા નથી, એટલે આપણને ભૂમિકાનો વિચારેય ના આવે ને. જે જગ્યા આપણે જો માની લો કે લીલા લવિંગ છે ઝાંઝીબારમાં થતા હોય તો આપણે લીલા લવિંગ કોઈ દી જોયા જ નથી, ઝાંઝીબાર આપણે ગયા જ નથી, તો લીલો લવિંગ જોવાનો પ્રશ્ન જ નથી, પ્રશ્ન જ નથી. ગરીબ ઝૂંપડામાં જે જન્મેલો છે એને ખારો પીસતો કેવો હોય એ જોવાની એને કોઈ દી સંકલ્પ જ નથી કરવાનો કે એને જોવા મળશે, એને મળવાનું જ નથી. માટે ભગવાનના ભક્તની ભૂમિકાને ક્યારેક આપણે ના સમજી શકીએ તો વંદન કરી લેવા. કોઈ ભગવાનના મોટા સંતની ભૂમિકાને આપણે સમજી ના શકીએ, વંદન કરી લેવા. ક્યારે એમ વિચાર ના કરવો કે આમ કેમ નથી કરતા ને આમ કેમ નથી કરતા, એમ જ વિચારવું એ જે કરતા હશે ને એ બરાબર કરતા હશે, એ બરાબર કરતા હશે. મને નથી ખબર, હું તો ભક્તના માર્ગે ચાલેલો છું, ભક્તની ભૂમિકાએ પહોંચેલો નથી. સંતના માર્ગે ચાલેલો છું, સંતની ભૂમિકાએ પહોંચેલો નથી. ભૂમિકાએ પહોંચવું અને માર્ગે ચાલવું બેમાં ફેર છે. ભૂમિકાએ પહોંચતા પહેલાં એ માર્ગે કેટલી વાર ચાલે ત્યારે એ સંત અને ભક્તની યોગ્ય ભૂમિકા સુધી પહોંચે, અને એવો પહોંચેલો હોય ને એ જ એને સમજી શકે, બીજો એને સમજી પણ ના શકે. જયદેવજી ચારેય ચોરને રાખવા માટે કહે છે. સાધુના વેશમાં આવેલા ચારેય ચોરોને પોતાના સેવકોને કહે છે, એમની ખૂબ આગતા સ્વાગતા કરો, ખૂબ સારા સીધાથી એમને જમાડો, એમને તૃપ્ત કરો, રાજી કરો, અને અઠવાડિયું તો આ ધર્મશાળામાં રાખીને આપણી ધર્મશાળાને પાવન કરો. બોલો, પાવન થાય એવી હતી? પણ આ ભગવાનના ભગત, કોકને લાગે જયદેવ ભૂલી ગયા હશે,
ના ના બધું જ યાદ છે પણ રીત નોખી છે. યાદ બધું છે પણ રીત એવી છે કે હું તો ભગવાનનો ભક્ત છું, મારા હાથ પગ કાપવા એ આ ચાર નપુંસકોના હાથમાં નહોતું, એ મારા હાથ પગ કાપવા એ મારા કૃષ્ણને મંજૂર હતું. એની સમજણ એવી હોય, આ ચાર શું કરવાના, મારી મરજી વિના કોઈથી તરણું ન તોડાય. જો મારા કૃષ્ણની મરજી ના હોત તો આ ચાર શું કરવાના, એના એના હાથ થાંભલા જેવા કરી દે જો કૃષ્ણની ઈચ્છા ના હોય તો. અને એની ઈચ્છા હોય ને તો આ ચાર ના કાપે ને તો આકાશમાંથી તલવાર પડે ને કપાઈ જાય. આવી ભગવાનના ભક્તની સમજણ હોય કે મારા જીવનમાં આવતું બધું જ ભલે દુષ્ટ વ્યક્તિ દુષ્ટતાથી દેતો હોય પણ ભગવાનનો ભગત શું સમજે છે કે એની દુષ્ટતાની એ દુષ્ટ તો છે જ, એની અંદર દુષ્ટતા તો પડી જ છે, દુર્જનતા તો પડી જ છે, પણ એ મને જ ટાર્ગેટ કરે છે. એનો અર્થ એ છે એ દુર્જન છે ને મને જ ટાર્ગેટ કરે છે, એનો અર્થ એ છે કે ભગવાન એના હૃદયમાં પ્રવેશ કરીને મને ટાર્ગેટ કરાવે છે અને ભગવાનનું કરેલું મને મંજૂર છે. આવી સમજણવાળા હોય છે એના કારણે એ પી શકે છે, એના કારણે સહન કરી શકે છે. અને આપણે શું કહીએ, મને ખબર નથી પડતી એમ બતાવી દઉં ત્યારે બસ આટલો ફેર છે. ભગવાનને સંપૂર્ણ કરતા હરતા સમજવાવાળો અને જે નથી સમજ્યો ફક્ત માર્ગે હાલેલો છે એમાં આટલો ફેર છે. ઓલો એમ સમજે છે કોઈ મારો મારો કરતો આવતો હોય તો એ મારા સ્વામીનું જ કર્યું થાય છે, સ્વામીની વાતોમાં છે. કોઈ મારો મારો કરતો આવ્યો હોય ને તો મારા સ્વામીનું જ કર્યું થાય છે, મારા સ્વામીનું કર્યું થાય છે, એને જે ધાર્યું છે એ થાય છે, હું તો એની વસ્તુ છું, આવું વિચારે છે. અને ઓલો ભગવાનનો ભગત શું વિચારે છે, હજુ ચાલેલો છે જે માર્ગે, એ એમ વિચારે છે અમને કંઈ ખબર નથી પડતી, આ વાતો દો બતાવી દો, બસ આટલી આટલો ફેર છે, આટલો ફેર. તત્કાળ ચારે એવને જ્યારે સીધા સામાનને બધું દેવાનું કીધું ને, તત્કાળ એને ઓળખી બહુ બહુ કરાવે છે સેવ, ત્યારે ચોરટે પણ જાણ્યું આખરો ખૂની જય દેવ. ચારે જણા ધર્મશાળામાં ગયા, પાકા સીધાઓ મળ્યા, પાકી રાંધેલું જમવાનું અનાજ મળ્યું એ જમ્યા, અને ચારેવ જણાએ ઓળખી લીધા છે કે આ જયદેવ છે. તે અંદરો અંદર કહેવા લાગ્યો કે આ જયદેવ તો રાજાનો માનીત્યો થઈ ગયો લાગે છે. ચોર અંદર અંદર વાત કરે છે કે આ જયદેવ ખરો ખૂની છે, એટલે ખૂની તો તમે છો, આ તો ભગવાનનો ભગત છે, પણ બસ આ જ છે ઉપાધિ. દુષ્ટને હંમેશા બધાય કેવા દેખાય, દુષ્ટ દેખાય, કપટીને બધા કપટવાળા દેખાય. દુર્યોધનને કોઈ હારો નહોતો મળતો ને યુધિષ્ઠિરને કોઈ ભૂંડો નહોતો મળતો, શું કરવું, વાંક કઈ પ્રજાનો નહોતો, વાંક દુર્યોધન વૃત્તિનો છે, વાંક દુર્જન વૃત્તિનો છે, વાંક દુષ્ટ વૃત્તિનો છે, જેના કારણે બધું જ એને એવું દેખાય. કારણ કે રાત દિવસે રમતમાં પડ્યો હોય ને એટલે એને એમ જ લાગે કે આ બધાય રમત કરે છે. ના, વ્યક્તિ પોતાની જાત સાથે રમત કરે છે, દુર્જન વ્યક્તિ પોતાની જાત સાથે દુર્જનતા કરે છે, દુષ્ટ વ્યક્તિ પોતાની જાત સાથે દુષ્ટતા કરે છે, કપટી વ્યક્તિ પોતાની જાત સાથે જ કપટ કરે છે. જ્યાં સુધી યુવાની હોય, સત્તા હોય, ધન હોય, પાંચ ભોળા લોકો પૂછવાવાળા હોય ત્યાં સુધી બધું જ જોર ચાલે છે, પણ ભગવાનના દરબારની અંદર અંધારું નથી, અજવાળું છે. એક દિવસ એવો આવે, એવો આવે કે વ્યક્તિને રીબાઈ રીબાઈને મરવું પડે, પાણી પાવાવાળો ના હોય એવી દશા થઈ જાય છે સમાજની અંદર. ઢગલો એવા દુષ્ટ ને દુર્જન વ્યક્તિઓની દશા ઢગલા બંધ છે. અમે તો થોડીક જોતા હોઈએ, તમે તો લાગટ જોતા હશો, લાગટ તમે તો અનુભવ્યા હશો કે આના આખી આખા જિંદગીના આ જે કુકર્મ છે ને એનું આ પરિણામ છે. પાણી પાવાવાળું કોઈ ના હોય, કોઈ ના હોય એવી દશા થાય છે. એટલે કોઈ દિવસ ભગવાનનો ભક્ત કોઈ દુષ્ટ ને દુર્જન લોકો હોય ને એનાથી હરારી ના જાય, ક્યારેય પણ એનાથી આમ કોપાયમાન ના થઈ જાય. હશે હશે હશે, એ એનું કામ કરે છે, મારે મારું કામ કરવાનું છે, એને એનું કામ કરવા દો, એને એને આ દુનિયાની અંદર વધારે હોશિયાર થવું છે એને એનું કામ કરવા દો, એ બુદ્ધિવાળો ગણાય એના એને એનું કામ કરવા દો. બહુ બાહોશ ને બહુ જ
બહુ જ હોશિયાર ને બહુ જ આગેવાન ગણાય એને એનું કામ કરવા દો, મને મારું કામ કરવા દો, મારે તો ભગવાન ભજવા છે, મારે તો છેલ્લો જન્મ કરવો છે, મારે તો પુરુષોત્તમ નારાયણ સુધી પહોંચવું છે, મારે તો ઇન્દ્રિયો અંતકરણને વશ કરવા છે, હું આ બધી પિંજનમાં પડીશ તો આ બધું ક્યારે કરીશ, આવું ભગવાનનો ભગત વિચારે છે. બેયના વિચાર બહુ જુદા છે. આગળ આવશે સાચા સંત અને સાચા ભક્તની કેવી વિચારધારા હોય. આગલા પદમાં કહેશે સ્વામી, જયદેવ રાજાનો માની તો લાગે જ ખરો ખૂની છે, ત્યારે બીજો ચોર કે એવું નથી, આપણને પકડાવશે તો જેલમાં પૂરી દેશે, તો આપણને ઓળખ્યા નથી, ઓળખ્યા હોય તો જમાડે નહીં, ત્રીજો કે આપણને ઓળખ્યા જ નથી, ઓળખ્યા હોય તો જમાડે જ નહીં, મારી કુટીને બહાર કાઢે, ત્યાર ચોથો કે ભાઈ આપણે આ કપડાં બદલી નાખ્યા છે ને એટલે ઓળખાય નહીં, પણ મને બીક લાગે છે જલ્દી જલ્દી આપણે ભાગી જઈએ અહીંથી, કારણ કે કપડાં પહેર્યા છે એટલે નથી ઓળખાના, પણ પછી બહુ દિવસ ભેગા રહેશું તો ઓળખાઈ જઈશું, ને પછી હાથમાં આપણને માર્યા મૂકશે નહીં ક્યાં રાજાને કહીને. આવું એ પાપીઓ બધાય ચારે ચાર અંદરો અંદર વાત કરવા લાગ્યા. બોલો, જયદેવનું આપેલો શીરો ખાઈને વાત હું કરે જો, કૃતજ્ઞ વ્યક્તિ હોય ને કૃતજ્ઞ, એને એ ગમે એટલું એની માટે કરેલું હોય ને તો એ કર્યા કૃત્યને ક્યારેય જાણતો નથી, કર્યા કૃત્યને જાણતો નથી. મોઢામાં કોળિયા દઈને ઉછેરેલા દીકરા દીકરીઓ મા બાપને લાત મારીને કાઢી મૂકે છે એવા કૃતજ્ઞનું માંસ કાગડાય ખાતા નથી. કાગડા છે ને એને પણ શરમ, કાગડા માંસ ખાય ને, કાગડાને માંસ ખાય ને તો એ શરમ આવે કે આનું માંસ તો નથી ખાવું, કૃતજ્ઞ છે. જે કોઈ વ્યક્તિ એવો છે કે જે વ્યક્તિએ પોતાની ઉપર જેને કંઈક કર્યું છે, જેને દુઃખની દુઃખ સહન કરીને આપણને સુખ આપવાનો પ્રયત્ન કર્યો છે, એના કરેલા ઉપકારને જે જાણતો નથી એ કૃતજ્ઞ છે. અને એવા કૃતજ્ઞના માંસને કાગડાય ખાતા નથી. આ ચાર જણા છે ને ભયાનક કૃતજ્ઞ છે, મોટામાં મોટા કૃતજ્ઞ છે. આટલું પ્રેમથી એને રાખે છે, પ્રેમથી જમાડે છે, તો પણ દુષ્ટ એની દુષ્ટતા ના છોડે. આવા કૃતજ્ઞ સમાજમાં પણ ઘણા હોય અને સત્સંગમાં પણ ઘણા હોય, ભૂતકાળમાં પણ હોય, વર્તમાન કાળે પણ હોય ને ભવિષ્યમાં પણ હોય. કર્યા કૃત્યને ન જાણે, તત્કાળ એને ઓળખી લીધા પછી આવ્યા અરીના હાથમાં હવે ઉગર્યાની આશા સહી, જોઈ અપરાધ આપનો માર્યા વિના એ મૂકે નહીં. આપણા અપરાધ જોઈને માર્યા વિના નહીં મૂકે, કે ચારે જણા વાતો કરે છે. પાપીને પાપ પોતા તના આવ્યા નજરે તે નિર્ધાર, કહો ભાઈ કેમ કરશું એમ ચિંતવે છે ચોર ચાર. પાપીઓને પોતાના પાપ નજર સામે આવી ગયા, દેખાવા લાગ્યા, કઈ ભૂલાય, પુણ્ય કરેલું ભૂલાય, પાપ કરેલું કોઈ દી ભૂલાતું નથી, કારણ કે પાપ કરે છે ત્યારે જીવ એકાંતમાં જઈને એક હરખી વૃત્તિ કરીને પાપ કરે છે, વૃત્તિઓને સંકેલીને પછી પાપ કરે છે. પુણ્ય કરે છે ને, માળા કરતો હોય, ભજન કરતો હોય, કઈ પણ કરતો હોય, ભગવાન સંબંધી કે કોઈ સારું કાર્ય કરતો હોય ને, ત્યારે એક હજાર જગ્યાએ વૃત્તિઓ રખડતી હોય, કારણ કે એમાં બીજું ધ્યાન ના રાખવાનું, કોઈ જાણે છે ને જોવે છે ને સાંભળે છે ને આમ કરે છે ને તેમ કરે, કાંઈ ના કરવાનું હોય. પણ પાપ કરે ને ત્યાં તો એકાગ્ર થઈને કરવાનું હોય, કોઈને ખબર ન પડે એમ કરવાનું હોય, કોઈ જાણી ના જાય એમ કરવાનું હોય, સમાજથી વિખૂટા પડીને જ કરવાનું હોય. આ બધું કરવા માટે તો એકાંત જોઈએ, પછી જાહેરમાં પણ એકાંત હોય, છેતરપિંડી એટલે એકાંતનો ધંધો, અને એ જ્યારે કરે ત્યારે જીવની તમામ વૃત્તિ એની પર જ ફોકસિંગ હોય, બધી જ વૃત્તિઓ ભેગી થઈને એક કાર્યમાં લાગી જાય, જે કપટ કરવું છે, ચોરી કરવી છે, છેતરપિંડી કરવી છે, એક જ કાર્ય તરફ તમામ વૃત્તિઓ જતી રહે, એટલે એ વૃત્તિઓ સોલિડ રીતે જાય, એટલે કરેલું પાપ લગભગ જીવને ભૂલાય નહીં, કોઈ દિવસ ભૂલાય નહીં. જીવનમાં બહુ તપાસીને જોશો
તો સત્સંગ ના હોય તે દિવસે અજ્ઞાની હોઈએ અને જગતની ચાલોચાલ ચાલતા હોઈએ તે દિવસે થઈ ગયેલા કુકર્મ આજે પણ જ્યારે કોઈ પ્રસંગ એવો પડતો હશે ત્યારે આપોઆપ એવા ને એવા આ બેહુ ભાંભરી આવતા હશે, નજરે દેખાય. પણ આજથી વર્ષો પહેલાં કોઈ સારું કાર્ય કર્યું હશે તો એની સ્મૃતિ સંપૂર્ણ નહીં હોય, પણ જેટલું ખોટું થયું હશે ને એની સ્મૃતિ એવી ને એવી જ હશે. કારણ કે જ્યારે ખોટું કરવા જાય છે જીવ ત્યારે વૃત્તિઓનું એકીકરણ કરે છે અને એકીકરણ વૃત્તિઓનું કરી અને પછી એમાં ઉતરે છે, સોલિડ તીવ્ર વેગથી ઉતરે છે. એટલે તીવ્ર વેગથી કરેલું કાર્ય એ તીવ્ર વેગથી આત્માની ઉપરની જે કારણ શરીરની રીલ છે એની અંદર છપાઈ જાય છે. કારણ શરીરમાં એ છપાવાના કારણે વારે વારે એ ચિત્ર ઉત્પન્ન થયા કરે છે અને ઉત્પન્ન થવાના કારણે એ વાસના પ્રબળ થાય છે. એ વાસનાની પૂર્તિ પાછા કરવા માટે ફરીથી કરેલું કર્મ એ ફરીથી તીવ્ર વેગથી એ જ જગ્યાએ સંચિત થાય છે અને એ થતાં થતાં એટલું ઘાટું થઈ જાય છે કે એને પાપ આમ ઈદમ હાંભરી આવે. પણ ભગવાનના દર્શન એ જ રીતે જો તીવ્ર વેગથી કરે, ભગવાનની વાતો એટલી જ તીવ્ર વેગથી જો સાંભળે, ભગવાનની કથા અને ગ્રંથનું વાંચન એટલા જ તીવ્ર વેગથી જો કરે તો એ કારણ શરીરની પટ્ટીઓ ઉપર આ બધું છપાતું જાય એટલે એને ઈદમ ભગવાનના દર્શન સાંભળી આવે, ઈદમ ભગવાનની કથા સાંભળી આવે, તરત જ આમ હંભારે તરત સાંભળી આવે એવું થાય. માટે પાપ છે એનાથી તો ભગવાનનો ભક્ત હંમેશા બીવે, એનાથી તો દૂર જ રહે. પાપીને પાપ બધા પોતાના નજર સામે તરવા લાગ્યા, પછી વિચાર્યું ચાલો આપણે અહીંથી જતા રહીએ. પછી ચોરે ચાલવાનું કર્યું, પછી ચોર બધા બહાર નીકળી ગયા. ચાર દી રોકાવું નથી કે એક ટાઈમ જમ્યા ને એના તો પરસેવો વળી ગયો કે નહીં નારો રાજાને કહેશે ને કંઈક બંદીખાનામાં નખાવશે તો. એટલે આમ બહાર નીકળીને હાલવા જ માંડ્યા તે જયદેવે જોયા, જયદેવ ઓલા સિપાહીઓને કે ઓલા ઓલા સાધુઓને બોલાવો બોલાવો બોલાવો. ઓલા ચારને થયું જો મારો આપણને પકડાવવા માટે જ મહેનત કરે છે પણ હવે તો ભગાઈ ગયા, સિપાહીઓ હતા. એ સંતો બોલાવ્યો તમને, આવ્યા. હા બોલો. જયદેવ કે સંતો આપ રોકાના નહીં અહીંયા આગળ, અમારી ધર્મશાળાને પાવન કરો. ઓલા કે અમારી પાસે ટાઈમ નથી, અમારે આગળ જવાનું છે. અમે એવો ઉદ્ધત જવાબ દીધો. જયદેવજી કે વાંધો નહીં વાંધો નહીં, પણ આપ જેવા સંત પુરુષો અમારે ત્યાં પધાર્યા અને આપ જો હવે જાઓ જ છો તો ખાલી હાથે નહીં. પોતાના પેલા જે ભંડારના કામ કરવાવાળા સેવકો હતા ને એમાંથી બેને બોલાવીને કીધું બે ગાડા ભરીને ઘઉં, દુષ્કાળનો ટાઈમ હતો એમાં, બે ગાડા ભરીને ઘઉં આ સંતોનો જે આશ્રમ હોય ને ત્યાં મૂકી આવો. આના હતા આશ્રમ, આનો જ્યાં આશ્રમ હોય ને ત્યાં બે ગાડા ભરીને ઘઉં મૂકી આવો, જાઓ. કેવી જયદેવની દયાળુતા, કેટલી ધીરજ હશે એમાં. આંખમાં પણ ન જણાવવા દીધું, વાણીમાં પણ ન જણાવવા દીધું કે મારું આટલું અહિત આ લોકોએ કર્યું છે. કોઈ ભગવાનના મોટા સંત અને ભક્તને ઓળખવાની રીત આ જ છે, આ જ છે. આમાં જો ઓળખાઈ જાય તો ઓળખાઈ જાય, ના ઓળખાય ને તો જિંદગી પૂરી થઈ જાય. કેટલીક વખત કોઈક વ્યક્તિ એનું અહિત કર્યું હોય તો પણ એના હિત કરવા માટે રાત દિવસ પ્રયત્નમાં મંડ્યા હોય ને એ ભગવાનના મોટા સંત મોટા ભક્ત હોય. અહિત કરતા હોય એનું પણ હિત ઈચ્છે, વીછીના ડંખ ખાઈને પણ વીછીને બચાવવા ઈચ્છે, એ સાચા સંત છે. દુનિયા એમ કે મૂરખ કહેવાય, શું કરવા ડંખ ખાતા હશે, નાખી દેતા હોય તો જવા દો ને ભલે તના તો પાણીમાં. એ દુનિયાની વિચારધારા છે, સંતની નહીં. સંત તો ડંખ ખાઈને પણ બચાવે છે, કદાચ બચી જાય કદાચ બચી જાય કદાચ બચી. એ સંતમાં જેને લાગણી છે, પ્રીતિ છે, એને ચોક્કસ એમ થાય કે વીછી દુષ્ટ છે અને વીછી દુષ્ટ જ કહેવાય. કારણ કે ઓલા સંત એને કાઢવા મહેનત કરે છે અને એને ડંખ મારે છે, ઓલા એને તારવા મહેનત કરે છે, ઓલો એને મારવા મહેનત કરે છે. એટલે સંત પ્રત્યેની લાગણીવાળાને તો ચોક્કસ વીછીના એમ જ થાય કે વીછીના છે ને હજાર ટુકડા કરી દઈએ એમ જ થાય. પણ સંતની વિચારધારા શું છે
એ ડંખને સહન કરે છે. ભક્તની વિચારધારા શું છે? એ ડંખને સહન કરે છે, એ ડંખ ખાઈને પણ વીછીને બચાવે છે. એ જ ભગવાનના મોટા સંતની વિચારધારા, ભક્તની વિચારધારા છે. જયદેવે કીધું, આને બે ગાડા ભરીને ઘઉં દો. આગળ પછી તો બે ગાડા ભરીને ઘઉં આપ્યા એટલે પેલો ગાડાવાળો પછી ઘઉં લઈને મૂકવા આવ્યો આ ચારની પાછળ, કે હાલો તમારો આશ્રમ બતાવો. જયદેવ બહુ રાજી થયા તમારી ઉપર, બહુ રાજી થયા. આ જયદેવજીએ આજ દિવસ સુધી આટલું દાન કોઈને નથી કર્યું, તમારી પર બહુ રાજી થયા. તમારે કંઈક ખબર નહીં, તમારું નસીબ કહેવાય કે જયદેવજી આટલા રાજી થયા, તમને બે ગાડા ભરીને ઘઉં આવા દુષ્કાળના ટાઈમમાં આપ્યા. હા સંતો, તમે ભાગશાળી છો, જયદેવજી તમારી પર બહુ રાજી થયા. આવી વાત ઓલા ગાડું ચાલક, ગાડું ચલાવવાળો કરે છે ને ત્યારે. આગળ જઈ ક્યાંક ઉતર્યા, રસ્તામાં ક્યાંક ઉતર્યા, ત્યાં વાતો કરે છે કે તમારી ઉપર એટલા બધા રાજી કેમ થઈ ગયા, ખબર ના પડી અમને કંઈ. ગાડાવાળાને વાત કરી પછી આ ચાર જણાએ પેલા ગાડાવાળાને કીધું, એ તો અમને આપે જ ને, એ તો અમને આપે જ. બે ગાડા શું, આ તો બે ગાડા ઓછા આપ્યા, આ તો હજુ આના કરતાંય જાજા દે. જો અમે રોકાયા હોત તો એનું કારણ તમને નથી ખબર, એ પોતાના પાપ છુપાવવા માટે અમને ઘઉં દે છે. બોલો, હજુ આ કૃતજ્ઞ જુઓ તો ખરા, એ એના પાપ છુપાવવા માટે અમને ઘઉં દે છે. જયદેવ છે ને એને તમે બ્રાહ્મણ માનો છો, મોટું તીલું કરીને બેઠો છે, બ્રાહ્મણ નથી, એ તો જયદેવ જાતનો ઝાંપડો. સ્વપચ, એકદમ નીચી નીચલી જે આ ઢોર ખેંચવાનું કામ કરે ને એવું કામ. જયદેવ જાતનો ઝાંપડો, રાજાના ગુનામાં આવ્યો હતો. અહીં આગળથી થોડાક દૂર બીજા રાજ્ય છે એક બે, એ રાજ્યનો રાજા આ તો ન્યા રહેતો હતો, અને ન્યા આગળ આ તો ઝાંપડો છે, નોય બ્રાહ્મણ. અને ન્યા રાજાના ગુનામાં આવ્યો હતો, અને રાજાના ગુનામાં આવ્યો ને ત્યારે રાજાએ અમને સોંપ્યો હતો કે આને તમે પર્વત પહાડ પરથી નીચે નાખી દો, આવો અમને કીધો હતો, અમને આવું રાજાએ કીધું હતું. પણ અમે લોકો સાધુ છીએ એટલે અમારી પ્રકૃતિ કોઈને મારવાની હોય નહીં, એટલે અમે એને આગળ લઈ જઈને છોડી મૂક્યો હતો. આ એ ઝાંપડો તમારે ત્યાં મોટો રાજગુરુ થઈને બેઠો છે, નોય બ્રાહ્મણ. ઓલો ખેડૂત કે હું વાત કરો છો? અરે હા, એમ કાંઈ બ્રાહ્મણ થઈ જાય છે, તીલું ટપકું કરે, નોય બ્રાહ્મણ ને નોય આ ભગત. ધૂતારો છે ધૂતારો, ઝાંપડો છે કાઢો એને. જયદેવ જાતનો ઝાંપડો, રાજાના ગુનામાં આવ્યો હતો, અમને સોંપ્યો હતો મારવાને, ત્યારે અમે મેલ્યો એને જીવતો. તે ગુને આપ્યા ઘઉંના ગાડલા. આ એમને એમ ગાડા નથી આવ્યા ભાઈ, એ જે છોડી મૂક્યો હતો ને એને થયું કે આ લોકો અહીં બોલશે તો મારી આ અહીં આગળ મારી સત્તા જશે, અને અહીંયા આગળ રાજા મને કેદ કરશે, એટલે અમને આ લાંચ રૂપે ઘઉંના ગાડા દીધા, મફત નથી દીધા. એટલે ભૂલી જાઓ કે જયદેવ દયાળુ છે ને કૃપાળુ છે ને આ છે. જયદેવ તો ખેલાડી છે, ખેલાડી જયદેવ છે ને એ તો દુષ્ટ છે. આવી વાત જ્યારે કરે, કેટલી વિપરીતતા જુઓ તો ખરા, આ જગતની વિપરીતતા જુઓ. એક ભગવાનના સંત અને ભક્ત ઉપર શું આ જગતે નથી કર્યું, શું નથી કર્યું. પૂર્વે કર્યું છે, વર્તમાન કાળે પણ કરે છે, અને ભવિષ્યમાં પણ કરશે. સજ્જન છે ત્યાં દુર્જન છે, સંત છે ત્યાં અસંત છે, દયાળુ પુરુષો જ્યાં છે ત્યાં દુષ્ટ વ્યક્તિઓ પણ છે. ભેડું જ હોય, તેલ અને પાણી બે ભેગું જ રહે છે, પણ છતાંય તેલ નોખું તરે છે. કાગડો ને કોયલ રે રંગે રૂપે એક છે રે, એ તો એની બોલી થકી ઓળખાય રે. બોલે એટલે ખબર પડી જાય કે આ કાગડો છે, બોલે ત્યાં ખબર પડી જાય આ કોયલ છે. વર્તન ઉપરથી, જીવન ઉપરથી, વાત ઉપરથી, ભેડા રહ્યા થકા ખબર પડી જાય કે આ આટલો ભગવદીય છે. કેવી દશા જગતે ભગવાનના સંતો ભક્તોની કરી છે
આટલી દયા કરી એને હજુ પણ આ લોકોને હજુ વેર લેવું છે એનું, બોલો શું વેર એને? કાંઈ જઈ દેવે એનું શું બગાડ્યું હતું? કાંઈ બગાડ્યું નહોતું, જઈ દેવે તો ધન આપી દીધું હતું. પણ આ બસ દુષ્ટની દુષ્ટતા આવી જ છે. ઉપરથી આંખમાંથી આંસુડા પડવા જોઈએ કે આ કેટલા દયાળુ કહેવાય, કેટલા દયાળુ કહેવાય. પણ જ્યારે છે ને હૃદય લુખ્ખું થઈ જાય ને ત્યારે આપણા માટે કોઈ સારું કરે ને તો એની પાછળ આંસુડું નથી પડતું. અને યાદ રાખો, જ્યારે આંસુડા આંખમાંથી સુકાઈ ગયા, વ્યક્તિને આંખોડ આંસુડા આંખમાંથી સુકાઈ ગયા, સમજી લો એનું હૃદય સુકાઈ ગયું. અને જેનું હૃદય સુકાઈ ગયું, પરમાત્મા એક નહીં અબજ જન્મે પણ એમાં વાસ ના કરે, ગમે એટલું જોર કરતો હોય તોય ના કરે, ના કરે. ભગવાનના ભક્ત બહુ કોમળ હૃદયના હોય, બહુ કોમળ હૃદયના હોય. ભગવાનના ભક્ત અતિ દયાળુ હોય, અતિ કૃપાળુ હોય, અતિ કૃપાળુ હોય, પરહિતકારી હોય, એવા હોય. એના વિચારોમાં એ જ રહેલું હોય. એની એની સાથે કોઈ ગમે એવું વર્તન કરે, ગમે તેમ બોલે, ગમે તે કરે, પણ એ કોઈ દિવસ કોઈ સાથે એવું નહીં કરે. બસ ભગવાનનો ભક્ત એમ જ ઓળખાય છે, એનું સામર્થ્ય એમ જ ઓળખાય છે. એ કાંઈ એવો નથી, અસમર્થ નથી હોતો. સમર્થકા ઝરના કરવા, પ્રથમનું 27મું, બધાથી ના થાય. સમર્થકા, એક આંખ ફેરવે ને તો આખું બ્રહ્માંડ ફરી જાય, એટલી શક્તિવાળા હોય. અને હાવ તુચ્છ જેવા જીવનું અપમાન સહન કરતા હોય, બોલો, તુચ્છ જેવા જીવનું. આમ ઓલા જીવને તો ખાલી આમ જ જોવે ને તો ઓલાનું આખું બધું બદલાઈ જાય, કપડાં વિનાનો થઈ જાય, આટલા સમર્થ હોય. છતાં પણ કાંઈ નહીં, કાંઈ નહીં. પેલો હાથી ચાલ્યો જતો હોય અને કીડી આમ જોર કરી કરીને ડંખ મારતી હોય, કીડી સમજે. અને કીડી પાછી શું કહે ખબર? જોયું આપણું નામ લેવાય છે હાથીથી? ક્યાંથી લેવાય, ક્યાંથી લેવાય? ગુનામાં છે. આપણે ડંખ મારીએ તોય હાથી કાંઈ ના કરીએ કે? ભલે ને દુનિયા હાથી કહેતી, અને ભલે હું કીડી છું, પણ હાથીથી મોટી છું. હાથી આપણને કાંઈ ના કરે. હાથી એટલે આપણી આગળ આમ, હાથી એટલે આપણી આગળ આમ. હવે હાથી બેઠો બેઠો વિચારે કે હવે મારે તો ખાલી એક શ્વાસ લઈને છોડવાનો છે. કીડી બેન, તું તો મારી બેન હતી કે દીકરી હતી એ નહીં ખબર પડે, મારો એક શ્વાસ છૂટશે તો આ દુનિયામાં તારું અસ્તિત્વ હતું કે નહીં, આવી કીડી નામની કોઈ વસ્તુ જન્મી હતી કે નહોતી જન્મી એ નથી ખબર પડે એવી. મારા પગ મૂકવાની જરૂર નથી, ખાલી એક શ્વાસ જ છોડવાની જરૂર છે. આમ શ્વાસ લઉં ને તોય તું ક્યાં મારા શરીરમાં હમાઈ જાય ખબર ના પડે, ને શ્વાસ છોડું તો ક્યાં ફેંકાઈ જાય ખબર ના પડે. પણ હવે શું કરવું? મારા હું એક હસ્તી આવડો મોટો હાથી, અને તારી આરે આવું કંઈક કરું એનું મારું શું પરાક્રમ? એટલે સમર્થકાના ચટકા સહન કરે હાથી. રહેવા દો કે આમાં કાંઈ આપણને કોઈ આની અંદર શું કરવું, આપણે આપણે આપણી રીતે બરાબર છે એમ કરીને બેઠો રહે. પણ પેલી કીડી જેમ હાથી બેઠો રહે ને એમ કીડી વધારે ચટકા ભરે ને વધારે જોરમાં આવે, વધારે ચટકા ભરે ને લોહી હાથીનું પીવે, અને પાછી લોહી હાથીનું પીને વધારે જોરમાં આવે. હવે કોઈક દિવસ પછી ક્યારેક હાથીને થાય કે આરું આની અંદર છે ને હવે તો આ કેટલી બીજી કીડીઓને બગાડે એવું લાગે છે, હવે આને કંઈક રસ્તો બતાવવો પડશે. અને તેથી એક વાર ખાલી જો લઈ લે જય સ્વામિનારાયણ, હતી નહોતી કીડી થઈ જાય. જીવની દશા તો એવી છે, મોટાના સંકલ્પમાં કીડી ઉડી જાય, પણ શું કરે? ભગવાનના ભક્તની રીત ભગવાને નોખી બનાવી છે, એટલે નોખી રીતે જ હાલે છે. એ તો ઝાંપડો છે એટલે અમને દીધા છે, અમારાથી બી ગયો છે. તે ગુને આપ્યા ઘઉંના ગાડલા, વળી બીન્યો પણ મનમાં સહી, જાણ્યું એમ મારી જાતનું, રખે રાજાને આપે કહી. એને એવું વિચાર્યું કે અમે રાજાને કહી દઈશું કે આ જાતનો ઝાંપડો છે, તેની શું દશા થશે. આવું વિચારીને અમને લાંચના રૂપમાં બે ગાડા આપ્યા, જ ઉપકાર નથી કર્યો ભાઈ. ત્યારે પેલા ખેડૂત બાપા કે એમ એવું છે, જયદેવ જાતના ઝાંપડા છે, સ્વપ્ત છે, આમ બોલે છે ત્યાં તો પૃથ્વી ફાટી. ઓલા કે હા હા, જયદેવ સ્વપ્ત છે, ત્યાં તો પૃથ્વી ફાટી, અને ચારેવ જણા પૃથ્વીની અંદર ઉતરી ગયા હેઠા. ચારેવ જણા પૃથ્વીમાં ઉતરી ગયા, પૃથ્વીની અંદર હમાડી દીધા, ને જમદૂતોએ એના પ્રાણ લઈને જમપુરીમાં મારવાનું ચાલુ કરી દીધું. કોન્સ્ટન્ટ મારે, એક સેકન્ડને તે આટલો જલ્દી જમપુરીમાં કોઈ જીવ જ નહોતો પહોંચ્યો, એટલા જલ્દી ચારેવના પહોંચી ગયા. પૃથ્વી ફાટી ગઈ,
અને ચારેયને જમપુરીની અંદર બરાબર ધોકાયા કે અમારા ભગત ભગવાનના ભગત પ્રત્યેની આવી ભાવના કરે, જેને તારું આટલું સારું કર્યું તું એનું આટલું ખરાબ કરવા પ્રયત્ન કરે છે. તમે ચારેયને બહુ ધોકાયા. એ તો જમપુરીમાં ગયા અને એમ કહેતા ફાટી અવની પહોંચ્યા ચોર ચારે પાતાળ, ગાળાવાળી ઘેર લાવ્યા કહ્યું વૃતાંત થયું તે હકાળ. ગાળાવાળા પાછા આવ્યા ઘઉં લઈને. જયદેવજી આ જોયું અને ત્યારે જયદેવજી પૂછવા લાગ્યા કે કેમ ઘઉંના ગાળા પાછા લઈને આવ્યા? ઓલા સંતોના આશ્રમની અંદર મેં મૂકવા તમને કીધું હતું તો ત્યાં સંતોના આશ્રમમાં ગાળા કેમ ન રાખ્યા? ત્યાં ઘઉં કેમ ઉતાર્યા નહીં? અને ત્યારે પેલા ગાળાવાળાએ બધી વાત કરી કે આવું થયું. અને ત્યારે જયદેવજીને એટલું બધું દુઃખ થયું, એટલું બધું દુઃખ થયું કે આ ચારને પૃથ્વી ફાટી છે ને ચારેય જણાને પૃથ્વીમાં ઉતરી ગયા, એને કેટલી પીડા થઈ હશે. આવું જયદેવને પીડા, એની પીડા વિચારીને જયદેવને પીડા થવા લાગી. પોતાના હાથ ઠૂઠા છે એ હાથને પૃથ્વી સાથે ઘસવા લાગ્યા, પગને ઘસવા લાગ્યા અને કરુણ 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 હૃદયે ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા. હે કનૈયા, હે કૃષ્ણ, હે નંદનંદન, હે જશોદાનંદન, તે શા માટે આ ચારને પૃથ્વીમાં સમાડી દીધા? એને કેટલું દુઃખ થયું હશે, એના પરિવારનું શું, એના છોકરાને કેટલા દુઃખી થતા હશે, એ લોકોને કેટલી કષ્ટ પડ્યું હશે, એમ કરીને રડવા લાગ્યા જયદેવ. રીતસર રડવા લાગ્યા. ઓલા ચારના દુઃખને સંભાળીને રડે છે, ઓલા ચાર દુષ્ટને દુઃખ આપવા ઈચ્છે છે. કંઈક સત્સંગની પૂર્વેની કહાનીઓ, આજની કહાનીઓ આવી જ હોય છે. પણ જે એવા મોટા સંત અને ભક્તની નજીકથી રહીને જોવે છે એને જ એ કહાનીની ખબર પડે છે, એને જ દુષ્ટની દુષ્ટતાની ખબર પડે છે, એને જ સંતની સંતતાની ખબર પડે છે, એને જ સજ્જનની સજ્જનતાની ખબર પડે છે અને એને જ દુર્જનની દુર્જનતાની ખબર પડે છે. સંત અને સજ્જનની નજીક હૃદય સુધી પહોંચેલો ન હોય એને ક્યારેય પણ એની સંતતા અને સજ્જનતા વિશેની માહિતી મળતી નથી. દૂરથી જોવાથી, મગજની ફિલોસોફીથી વિચારવાથી ક્યારેય પણ સંતની સંતતા અને ભક્તની ભક્તતા અને સજ્જનની સજ્જનતા ઓળખાતી નથી. એ ફિલોસોફીનો વિષય નથી, બુદ્ધિનો વિષય નથી, એ કોઈ ન્યાયાલયનો વિષય નથી, એ તો અનુભવનો વિષય છે. અનુભવથી ઓળખાય છે. સંતને સંતપણા નથી મફતમાં મળતા, એ અનુભવથી ઓળખાય છે. એ ન્યાયાલયનો વિષય નથી, બુદ્ધિનો વિષય નથી, ફિલોસોફીનો વિષય નથી, તર્ક વિતર્કનો વિષય નથી, મુદ્દા રજૂ કરવાનો વિષય નથી. એ વિષય આખો નોખો છે. કલ્યાણના વિષયો બધાય નોખા છે. આ લોકની એક પણ બુદ્ધિને આ કામ લાગતી નથી, આ લોકની એક પણ ફિલોસોફી ત્યાં કામ લાગતી નથી, આ લોકના કોઈ પ્રકારના વ્યવહારોની માહેરતા ત્યાં કામ લાગતી નથી, આ લોકની અંદર રહેલી પ્રતિભાવો ત્યાં કશું જ કામ લાગતી નથી. જયદેવ કેટલા દયાળુ પુરુષ, કેટલા દયાળુ. હાથ પગ પોતાના ઠૂઠા છે એને જમીન સાથે ઘસી અને કૃષ્ણને પ્રાર્થના કરે છે, કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, આ તે શું કર્યું. આમ કરીને ભગવાનને ઠપકો દેવા લાગ્યા. કૃષ્ણ, તારે આવું નહોતું કરવાનું. એના પરિવારનું શું, એ ચારને કેટલું દુઃખ, એના છોકરાનું શું, આમ કરીને દુઃખી થવા લાગ્યા. કેટલી ધીરજ, કેટલી દયાળુતા, કેટલી કરુણતા, આમાંનું આપણામાં શું? આપણને કોઈ બે શબ્દ કહી દીધા હોય તો આપણે તો એને વિંધી નાખીએ કે જો બતાવી દઉં તને. આપણું કદાચ કોઈ કંઈક થોડું ઘણું લઈ લીધું, આપણા વિશે કદાચ કોઈ નિંદા કરી દીધી ને આપણા વિશેના ખરાબ શબ્દ કોઈને કીધા, શું ફેર પડ્યો. આટલું ભૂંડું આપણા હાથ પગ તો કોઈએ નથી કાપ્યા ને. ભગવાનનો ભગત આવું વિચારે, બસ ભગવાનના બળે જીવવું, ભગવાનને સાક્ષી રાખીને જીવવું, ભગવાનને આપણા હૃદયમાં રાખીને જીવવું, ભગવાનને ભજતા ભજતા જીવવું, આ ભક્તનું જીવન છે. ત્યારે જય દેવે ઘસ્યા કર ચરણને, થયા સાજા તે સમયે સોય, જુઓ વિચારી જન્મને એવા ક્ષમાવાન કોણ હોય. જ્યાં જમીને ઘસીને જ્યાં
આર્તનાદે કૃષ્ણને પ્રાર્થના કરે છે ઓલા ચાર માટે, અને ત્યારે જયદેવના હાથ પગ હતા એવા ને એવા થઈ ગયા. અહીંયા આગળ નિષ્કુળાનંદ સ્વામી કહે છે, આવા ક્ષમાવાળા કોણ હોય જરા કલ્પના કરો ને, વિચારો તો ખરા. આ જેટલા ધીરજ આખ્યાનના જેટલા આખ્યાનો છે ને, એમાં જયદેવનું આખ્યાન જબરું આખ્યાન છે. સ્વામીએ છેલ્લું લખ્યું પણ જબરું લખ્યું. આટલું બધું એની ઉપર કર્યું તોય પણ એને આટલો બધો ભાવ રહ્યો, આટલું બધું એનું પરોપકાર કરવાની વૃત્તિ રહી. કોણ આવા ક્ષમાવાન હોય? સ્વામી કે વિચારો, સાચા જન તેને જાણીએ, ખરી ક્ષમા રાખે મન માય, નિષ્કુળાનંદના નાથને એથી વાલું નથી બીજું કાય. સાચો ભગવાનનો સંત અને ભક્ત છે એ ક્ષમાને રાખવા વાળો છે. ક્ષમા એ જ સંત અને ભક્તનું આભૂષણ છે, ક્ષમા છે એ જ ખડગ છે. શ્રીજી મહારાજ સંતોને ખાસ ઉપદેશ આપે છે કે હે સંતો, તમે ક્ષમાવાળા થાજો. શ્રીમદ સત્સંગી જીવનની અંદર એ ઉપદેશ આપેલો છે, કારણ કે ક્ષમા જ અનંતનું કલ્યાણ કરી શકે છે, ક્ષમા જ અનંતને શાંતિ આપી શકે છે, ક્ષમા જ બીજાને સુખ આપી શકે છે. ક્ષમા છે એ મોટાને શોભારૂપ છે અને નાનાને સુખરૂપ છે. ગોપાળન સ્વામીની વાતમાં છે, ક્ષમા છે એ મોટાને સુખરૂપ થાય છે, અરે મોટાને શોભારૂપ થાય છે. મોટા ક્ષમા આપી દે ને એની શોભા વધે, અને નાનો છે ને એને માટે સુખરૂપ થાય છે. નાનો કહેતા જીવ છે, જે જીવ હજુ સાધન દશામાં છે, જે જીવ જ્યાં પહોંચવાનું ત્યાં નથી પહોંચી શક્યો, એનાથી કંઈક ભૂલો થાય, એનાથી કંઈક વર્તાય, એનાથી કંઈક બોલાય, એને મોટા પુરુષો ક્ષમા આપે છે. એ મોટા પુરુષોની શોભા વધારે છે, અને જેવો જીવ છે એની માટે સુખરૂપ થાય છે, મોક્ષના માર્ગે વધારે આગળ ચાલી શકે છે. માટે ક્ષમા છે એ આભૂષણ છે, ક્ષમા છે એ ભૂષણ છે. ક્ષમા તો આપણે બધી જગ્યાએ આપતા શીખવું જોઈએ. ક્ષમાવાળા જેટલા આપણે થશું એટલા ભગવાન આપણી ભેગા રહેશે, કારણ કે ભગવાનને વાલું વાલો ગુણ છે. એવું અહીં સ્વામી કહે છે કે નિષ્કુળાના નાથને એથી વાલું નથી બીજું કાંઈ, એનાથી વાલું બીજું કશું જ ભગવાનને નથી, એમ અહીં સ્વામીએ લખ્યું છે. કડવું 60 અહીં પૂર્ણ થાય છે. ઘનશ્યામ મહારાજની જે, શ્રી પતિમ શ્રી ધર્મ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજ ઘનશ્યામ.